હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ લગ્ન પ્રસંગમાં બનતી કટલેસ બનાવવાની રેસીપી। એકદમ સરળ રીતે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી કટલેસ બનાવવાની રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો અને તેમાં પણ ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। લગ્ન પ્રસંગમાં બને એવી જ કટલેસ બનાવવા માટે અહીંયા મેં એક નાનું ગાજર લીધું છે અને ગાજરને મેં પીલ કરી લીધું છે, એક લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે। હવે આપણે આ રીતે ફૂડ ચોપરમાં ગાજર, મરચું અને આદુને કટ કરીને એડ કરી દઈશું અને ચોપ કરી લઈશું। તમારે કેરેટને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવું હોય તો પણ કરી શકો છો, અથવા તો ખમણીથી ખમણવું હોય તો પણ ખમણી શકો છો અને આદુ મરચાંની પેસ્ટ પણ બનાવી શકો છો। તમારે આની સિવાયની બીજી કોઈ પણ વેજીટેબલ્સ એડ કરવા હોય, જેમ કે કેપ્સિકમ, ડુંગળી, તો તમે એડ કરી શકો છો। તમે જોઈ શકો છો આપણા વેજીટેબલ્સ ચોપ થઈ ગયા છે, મેં બહુ ફાઇન ચોપ નથી કર્યા। હવે આપણે વેજીટેબલને સોતે કરી લઈશું। તેના માટે ગેસ ઉપર પેનને ગરમ કરવા મૂકશું અને તેમાં આપણે અડધી ચમચી તેલ એડ કરશું। અહીંયા આપણે વધારે તેલ એડ નથી કરવાનું, તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે વેજીટેબલ્સ ચોપ કરેલા છે એને એડ કરી દઈશું અને 2 મિનિટ સુધી આપણે સોતે કરી લઈશું। 2 મિનિટ સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેને કવર કરીને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું। 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ। આપણા વેજીટેબલ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે। આપણે બહુ વધારે પડતા સોફ્ટ નથી કરવાના, આ જ ટેક્સચર હોવું જોઈએ। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઠંડો થવા દઈશું। હવે આપણે કટલેસ માટેનો મસાલો તૈયાર કરી દઈએ। તેના માટે અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના પોટેટોને બોઇલ કરીને ઠંડા કરી લીધા છે, આપણે એક બાઉલમાં એડ કરી દઈશું। હવે આપણે પોટેટોને મેશરથી અથવા તો ફોર્કથી આ રીતે આપણે મેશ કરી લઈશું। પોટેટો મેશ થઈ ગયા છે। હવે આપણે સોતે કરેલા વેજીટેબલ્સ, કેરેટ એડ કરી દઈશું। એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બોઇલ વટાણા એડ કરશું। તમારી પાસે ફ્રોઝન હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો। ત્યારબાદ આપણે તેમાં 1/4 ટેબલસ્પૂન હળદર, 1 ચમચી લાલ મરચું, ½ ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ½ ટેબલસ્પૂન ગરમ મસાલો, ½ ટેબલસ્પૂન ખાંડ, 1/4 ટેબલસ્પૂન આમચૂર પાવડર। ત્યારબાદ આપણે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। આમચૂર પાવડરની જગ્યાએ તમારે જો લીંબુ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો। બધા જ મસાલા પોટેટો જોડે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે બાઇન્ડિંગ એજન્ટ એડ કરશું। એના માટે અહીંયા હું બ્રેડ ક્રમ્સ બનાવીશ। જો તમારી પાસે રેડીલી અવેલેબલ હોય તો તમે એ એડ કરી શકો છો, મારી પાસે નથી, પણ ઘરમાં બ્રેડ અવેલેબલ છે તો હું બ્રેડમાંથી બ્રેડ ક્રમ્સ બનાવી દઈશ। તેના માટે નોનસ્ટિકને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને 2 બ્રેડની સ્લાઇસને હું તેલ એડ કર્યા વગર જ આ રીતે શેકી લઈશ। તમે જોઈ શકો છો આપણી બ્રેડ એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે। હવે આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને બ્રેડને એકદમ ઠંડી થવા માટે મૂકી દઈશું। બ્રેડને ઠંડી થઈ પછી જ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરશું। તમે જોઈ શકો છો અહીંયા આપણી બ્રેડ ઠંડી થઈ ગઈ છે। હવે આપણે એના પીસીસ કરી મિક્સર જારમાં એડ કરી દઈશું। હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું। તો અહીંયા મેં બ્રેડને ગ્રાઇન્ડ કરી લીધી છે। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા બ્રેડ ક્રમ્સ બનીને તૈયાર થઈ ગયા છે ઇન્સ્ટન્ટ। તો તમારી પાસે બ્રેડ અવેલેબલ હોય તો તમે આસાનીથી ઘરે જ બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો।
અને બ્રેડ્સ અવેલેબલ ના હોય તો તમારી પાસે જો ટોસ્ટ હોય તો તમે એ ટોસ્ટને પણ ક્રશ કરી અને ભૂકો પણ કોટિંગ માટે અથવા તો બાઇન્ડિંગ માટે યુઝ કરી શકો છો. હવે આપણે કટલેટ્સના સ્ટફિંગમાં તૈયાર કરેલા બ્રેડ ક્રમ્સને એડ કરીશું. અહીંયા હું એપ્રોક્સિમેટલી 2.5 ચમચી જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરું છું. જો તમારે કોર્નફ્લોર એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણું સ્ટફિંગ બિલકુલ રેડી છે. હવે આપણે એક સ્લરી તૈયાર કરીશું. તેના માટે એક બાઉલમાં 1 ટેબલસ્પૂન કોર્નફ્લોર એડ કરીશું એન્ડ 1.5 ટેબલસ્પૂન મેદો એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં એપ્રોક્સિમેટલી 1/4 કપ જેટલું પાણી એડ કરી એકદમ સરસ મિક્સ કરી લઈશું અને સ્લરી તૈયાર કરી લઈશું. હું તમને કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો આપણી સ્લરી બનીને તૈયાર છે. હવે આપણે કટલેટ્સ બનાવીશું. તેના માટે આપણે થોડો પોર્શન આપણે હાથમાં લઈશું અને આપણે આ રીતે હાર્ટ શેપનો જે મોલ્ડ હોય એ મોલ્ડમાં આપણે મિક્સરને એડ કરીશું. તમને ઇઝીલી આ ટાઈપનો શેપ માર્કેટમાંથી મળી જશે. મિક્સરને એકદમ સારી રીતે પ્રેસ કરશું. જો તમને એવું લાગે કે મિક્સર થોડું સ્ટીક થાય છે તો હાથમાં અને મોલ્ડની સાઈડમાં તમે તેલ અપ્લાય કરી શકો છો. મિક્સર સારી રીતે એડ થઈ ગયા બાદ આપણે ઉપરથી આ રીતે પ્રેસ કરશું. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણું હાર્ટ શેપની કટલેટ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ આપણો શેપ બન્યો છે. હવે આપણે આ કટલેટ્સને સ્લરીમાં ડીપ કરવાની છે. સ્લરીમાં ડીપ થઈ જાય ત્યારબાદ આપણે તેને બ્રેડ ક્રમ્સથી કોટ કરીશું. આપણે બધી જ બાજુ એકદમ સારી રીતે બ્રેડ ક્રમને કોટ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ જેમ લગ્ન પ્રસંગમાં બનતી હોય એવી જ આપણી કટલેટ બની છે. હવે આપણે તૈયાર કટલેટને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે હું બીજી બધી જ કટલેટ્સ બનાવીને તૈયાર કરી લઈશ. તમે જોઈ શકો છો આપણી બીજી કટલેટ્સ પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આ રીતે થોડો હાથથી પણ શેપને સેટ કરી લઈશું. તૈયાર કટલેટને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે મેં બધી જ કટલેટ્સ બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો બ્રેડ ક્રમ્સ પણ કટલેટ ઉપર એકદમ સારી રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે કટલેટ્સને ફ્રાય કરી લઈશું. તેલ મેં ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આપણે થોડું સ્ટફિંગ એડ કરીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો સ્ટફિંગ ઉપર આવે છે એનો મતલબ કે આપણું તેલ એકદમ પરફેક્ટલી ગરમ થઈ ગયું છે. હવે આપણે 1 બાય 1 કટલેટ્સને તેલમાં એડ કરતા જઈશું. આપણે એકી સાથે બહુ વધારે કટલેટ્સ એડ નથી કરવાની. કટલેટ્સને તેલમાં એડ કર્યા બાદ આપણે એની સાઈડને ચેન્જ કરવાની ઉતાવળ બિલકુલ પણ નહીં કરવી. આપણે 1 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર કટલેટ્સને સેટ થવા દઈશું. 1 મિનિટ બાદ આપણે કટલેટ્સની સાઈડને હળવે હાથે ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો એક બાજુથી એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. એવી જ રીતે આપણે બીજી બાજુ પણ ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો જેવી લગ્ન પ્રસંગમાં બને એવી જ આપણી એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન કટલેટ્સ બનીને તૈયાર છે અને એનો શેપ પણ એકદમ પરફેક્ટ બન્યો છે. હવે આપણે તૈયાર કટલેટ્સને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે હું બધી જ કટલેટ્સ ફ્રાય કરીને તૈયાર કરી લઈશ. તો રેડી છે આપણી લગ્ન પ્રસંગમાં બને એવી જ કટલેટ્સ ઘરે બનીને તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને કેવી બની છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોવ, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.